हसमुख काका। जय सच्चिदानंद। जय सच्चिदानंद। मैं जय सच्चिदानंद। नमो वीतरागाय, नमो वितरागाय, नमो अरिहंताणम, नमो अरिहंताणम, नमो सिद्धाणम, नमो सिद्धाणम, नमो आयरियाणम, नमो आयरियाणम, नमो वज्जायाणम, नमो वज्जायाणम, नमो लोई सबसाहुणम, नमो लोये सवसाहुणम, एसो पंच नमुक्कारो ऐसो पंच नमुक्कारो, पावपासनो सवपावप्पणासनो, मंगलानं च सव्वे सिंह मंगलानं च सव्वे सिं, परमं हवै मंगलम्। परमं हवै मंगलम्। ओम नमो भगवते वासुदेवाय, ओम नमो भगवते वासुदेवाय, ओम नमः शिवाय। ओम नमः शिवाय। जय सच्चिदानंद। जय सच्चिदानंद। जय सच्चिदानंद। जय सच्चिदानंद। भले ने देह जा हो त्या अमारो भाव दादा संग। भले ने देह जाओ त्या अमारो भाव दादा संग। कड़ी काले छे अचरज क्रिया वीण प्राप्त शुद्ध सत्संग। कड़ी काड़े छे आचरज क्रिया वीण प्राप्त शुद्ध सत्संग। जे क्रिया देखता चक्षु ते तप जप बाह लौकिकी। जे क्रिया देखता चाखू ते तप जप बायलो की। दिखावा त्याग थी मजबूत प्रतिष्ठित देह चुक पट्टी। दिखावा त्याग थी मजबूत प्रतिष्ठित देह चुक पाटी। रूपी बुद्धि तना विषयो प्रकाशे छे जगत निष्ठा। रूपी बुद्धि तना विषयो प्रकाशे छे जगत निष्ठा। अनंता जन्मे असंतोष वधे छे शेष तृष्णेच्छा। अनंता जन्मे असंतोष वधे छे शेष तृष्णेच्छा। विभावी रस थी वीटेला फरे निमित्त भमरा। विभावी रस थी वीटेला फरे निमित्त भमरड़ा। पुरवना भाव थी तरबोल कूदे चाले छे चकरडा। पुरवना भावती तरबोड़ कूदे चाले छे चाकरड़ा। चलावे छे बधु पुद्गल त्रियोगी या द्वियोगी स्वपन। चलावे छे बदो पुद्गल त्रियोगी या द्वियोगी स्वपन। मूढ़ात्मा माने हूं करू छू अहमने पोषे ममत भरम। मूढ़ात्मा माने हूँ करू छू अहमने पोसे ममत भरम।
बहिरपुर गलन मा डूबता गुथे मन गाट ना गुचड़ा। बहिरपुर गलन मा डूबता गुथे मन गाट ना गुचड़ा। अशुद्धि चित वृत्ति ग्रहे जन्मती मोते पर चुतना। अशुद्धि चित वृत्ति ग्रहे जन्मती मोते पर चुतना। विचारो भाव स्वातंत्र मनुष्य योनिम बीज पड़ता। विचारो भाव स्वातंत्र मनुष्य योनिम बीज पड़ता। करम छुटता करम बंधी छे सूक्ष्म भाव हेतु बीज। करम छुटता करम बंदी छे सूक्ष्म भाव हेतु विज। विभावे पांच इंद्रिय रस ने विश्वज खुल्लो मोह बजार। विभावे पांच इंद्रिय रस ने विश्वज खुल्लो मोह बजार। फकत अज्ञान ने आधार कुचाता आप खुद उपचार। फकत अज्ञान ने आधार कुचाता आप खुद उपचार। जगतनी कोई क्रिया नो शुद्धात्मा चे नहीं करता। जगतनी कोई क्रियानो शुद्धात्मा चे नहीं करता। फकत भ्रांति थी करता पद प्रतिष्ठित आत्मा जग करता। फकत भ्रांति थी करता पद प्रतिष्ठित आत्मा जग करता। जगत छे कुदरती रचना चलावे छे व्यवस्थित मूल। जगत छे कुदरती रचना चलावे छे व्यवस्थित मूल। खुल्यू ब्रह्मांड नो रुदियू परम सुख धाम दादा उर। खुल्यू ब्रह्मांड नो रुदियू परम सुख धाम दादा उर। भीतर ना पुराण मा समता अवस्तु मात्र निकाली। वितरना पुराण मा समता अवस्तु मात्र निकाली। प्रगट ज्ञानी ज परमात्मा शके दई मोक्ष तत्काले। प्रगट ज्ञानी ज परमात्मा सके दई मोक्ष तत्काली। हिसाना सागरे अहिंसक तरे छे ज्ञानी सम सुथरा। हिंसाना सागरे अहिंसक तरे छे ज्ञानी सम सुथरा। किनारे ऊपर छल्ला रही जगत ना जाकरा न भर्या। किनारे ऊपर छल्ला रही जगत ना जाकरा न भर्या। अनंता जन्म नु तारण तरण तारण प्रगट पुरुष।
अनंता जन्मनो तारण तरण तारण प्रगट पुरुष अनंता जन्मनो मारण जकल की आपे निज स्वरूप अनंता जन्मनो मारण जकल की आपे निज स्वरूप भले ने देह जा हो त्या अमारो भाव दादा संग भले ने देह जा हो त्या अमारो भाव दादा संग अनंता जन्मनु मारण जा आपे कल्किनीज स्वरूप अनंता जन्मनु मारण जा कल्कि आपे नीज स्वरूप जा कल्कि आपे नीज स्वरूप जय सच्चिदानंद जय सच्चिदानंद एकदम शॉर्ट में खाली कही दू आ दादा भगवान नु ज्ञान एक वक्त मड़ी गयु पछी पोताना कर्म ना उदय थी मनुष्य क्या थी क्या पण जतो रहे हिंदुस्तान नो मनुष्य होय क्या आखा वर्ल्ड में जतो रहे पण एनो भाव अगर दादा संगज रहे तो एनु कल्याण अवश्य अवश्य थई गयु आउ क्यारे पाके उ छे नहीं आ तो कड़ीकार नु परम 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 अचरज छे कशु करे अगर दादा भगवान आपणने मोक्ष दान करी दीधु बाकी तो बधु जे थई रह्यु छे पुद्गल नु ई तो पोताना हिसाब लईने आव्या छे लास्ट बर्थ ना बधा केरी फोर्ड करेला हवे एमांथी निकली जवा जेवु छे आ दादा भगवान नु ज्ञान मळ्यु एना पछी हवे क्यांय आडू ओडू जोवा जेवु छे नहीं कोई विकल्प करवा जेवो छे नहीं दादा भगवाने आपणने हथेळीमां मोक्ष आपी दीधो छे जय सच्चिदानंद जय सच्चिदानंद जय मिशानंद जी प्रश्न लिए जय सच्चिदानंद डॉक्टर कश्यप जी पता नहीं जय सच्चिदानंद अक्षय जी जय सच्चिदानंद जय मिशानंद जी जय सच्चिदानंद जय सच्चिदानंद कश्यप जी शेयर करवाने ऑप्शन आप हाँ मूल मार्ग सांपलो चिन्नारे सीडी 14-01 आ श्रीमद राजचंद्र जी ना पच्चीस पच्चे मूल मार्ग सांपलो चिन्नारो रे करी वृत्ति अखंड सन्मुख नोए पोतकल नी जो कामना रे नोए वालू अंतर भवतु तो आज समझाओ भरत भाई आप समझा એમને સમજાવો થોડું એમ સારું લાગશે ના બરાબર છે જી તમે આ પદો બધું એ કરો ગાવ છો ને બધું છે સમજાવો તમારે મૂળ માર્ગ સાંભળો જીનનો રે એટલે કે જીનેશ્વર ભગવાન જો તે જે જીન એને જેને પોતાનો આંતર શત્રુ જીતી લીધા છે એને જીન કહેવાય જીન એટલે કે જીનેશ્વર જૈનોનો આ પરિભાષાનો એક શબ્દ છે જીનનો રે એટલે કે ઓરિજિનલ જે જ્ઞાનનો જે માર્ગ છે ઈ હવે તમે સાંભળી લ્યો દાદા ભગવાન થકી હવે જે વૃત્તિઓ જે આડી ઓડી ફ્રેક્ચર થયેલી પડી હતી એ વૃત્તિને અખંડ કરી અને જ્ઞાની પુરુષની સામે જોઈ લ્યો એટલે આપ જ્ઞાની પુરુષ જેવા થયા છે એવા પણ આપણે થઈ જશું એટલે આપણા આત્મા આપણી સન્મુખ થઈ જશે અને નોય વાલું અંતર ભવ દુઃખ હા એટલે કે હવે આ જ્ઞાન મળ્યા પછી જે આ ભવ ભવનું દુઃખ છે કે હું કેમ જન્મ્યો શું થયું તું હવે એમાં કશું હાલ આવતું નથી હવે જે બી થાય છે એને વ્યવસ્થિત શક્તિ કરી રહી છે એ દ્રષ્ટિથી આપણે જોઈ લઈએ છીએ આ જન્મ મળ્યો છે તો દુઃખનું જ કારણ છે પણ આપણને હવે આ દુઃખ પણ દુઃખ લાગતું નથી ઉલટાનું એમ થાય છે કે આ દુઃખ હતું તો આપણને આ જ્ઞાન મળ્યું કરી જોજો વચનની તુલના રહે જોજો શોધીને જીન સિદ્ધાંત દાદા ભગવાનના જે વચનો છે
એની તુલના કરવાની જરૂર નથી. જે જે વચનો નીકળે છે 24 તીર્થંકરોના જે વચનો હતા એ દાદા ભગવાનના વચનો છે, અને દાદા ભગવાને એ સિદ્ધાંત પોતાની અંદર સિદ્ધ કરેલા એટલે એમની વાણી પણ આવી નીકળતી હતી. વચનો એમના એવડા એવા જ્ઞાની 24 તીર્થંકરના જે વચનો હતા એવા દાદા ભગવાનના વચનો છે, પણ આપણી કેપેસિટી નથી કે આપણે એને સમજી શકીએ. ધીરે ધીરે સમજે, સ્લોલી સ્લોલી સમજાય. જીન સિદ્ધાંત મતલબ જીનોને ક્રોધ માન માયા લોભ કે ઉપર વિજય હાસિલ કર લિયા હૈ ઉસકો જીનેશ્વર બોલતે હૈ. તો જીનકા જો કર લીજીએ દાદા ભગવાન કા જો વાણી હૈ વો વોહી હૈ. માત્ર કે વો પરમાત હેતુ થી કોઈ પામે મુમુક્ષુ ઉપાય. એટલે કે દાદા ભગવાન કી જો વાણી છે એ બીજા કોઈને ઉપકારી થાય હંમેશા. મુમુક્ષુ જે હોય, જે મોક્ષ નો કામી હોય, એને આ વાણી તરત જ સમજાઈ જાય. અને દાદા ભગવાન પરમાર્થ હેતુ એટલે પોતાના માટે કશું નહીં, પોતાનું વાવા એવું કઈ નહીં, પણ બીજાનું કેમ કલ્યાણ થાય એ હેતુ થી એમની વાણી નીકળતી હતી. જ્ઞાન દર્શન ચારિત્ર ની શુદ્ધતા રે જ્ઞાની દાદા ભગવાન કી બાત હૈ. અવિરોધ એક પણ મતલબ પોતે સિંગલ એઝ એ પર્સન. અચ્છા. હા, અને અવિરુદ્ધ ઉસમે કોઈ વિરોધાભાસ નહીં ઉનકી વાણી મે. મતલબ મન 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 મે જૈસા ખ્યાલ હૈ વૈસા ઉનકી વાણી નિકલતી હૈ ઓર એસા હી ઉનકા આચરણ હૈ. અચ્છા, એસા હી ઉસકે. આપ કે બતા રહે થે. હા, મતલબ ઉસમે કોઈ એસા આપ વિરોધાભાસ નહીં નિકાલ સકતે. જિન માર્ગ તે પરમાર્થી રે એ એમ કયો સિદ્ધાંતે બોધ. એટલે કે આ જ્ઞાન જે પ્રાપ્ત થયું છે પરમાર્થ એટલે કે બીજાના માટે પણ આ ખર્ચી જાણો. જે જૈસે જૈસે તીર્થંકર ભગવાન કા હો જાતા હૈ મોક્ષ નક્કી હો જાતા હૈ બાદ મે વો જો બોલતે હૈ વો સબકો કામ લગતા હૈ. એસા દાદા ભગવાન ને હમકો યે સિદ્ધાંત પાંચ જો દિયા હૈ પાંચ આજ્ઞા પાંચ આજ્ઞા કા જો હમકો સુમિરન કરના હૈ ઉસકો અંદર ઘૂટતે જા બુદ્ધ મતલબ સમજના. અચ્છા. લિંગ અને ભેદો જ વ્રતના રે દ્રવ્ય દેશ કાલાદિ ભેદ. મતલબ અભી લિંગ ભેદ કોઈ રહા નહીં, વ્રત જબ તબ સબ ચલા ગયા. અચ્છા. વો વ્રત મતલબ ભેદો મતલબ ક્યા હોતા હૈ મેં હું તુમ વો વો હૈ વો જો ભેદ પડતા થા ના વો ભેદ અભી નિકલ ગયા અંદર વો વ્રત ના ઇટ મીન્સ કે ઉસકે અંદર વોહી રહેતા થા જો વ્રત જો હોતા હૈ વો અંદર બિહેવિયર કે સ્વરૂપ મેં આ જાતા હૈ ઉસકે અંદર વર્તતા હૈ વો. પણ જ્ઞાનાદિ ની જે શુદ્ધતા રહે તે તો ત્રણે કાલે અભેદ્ય. મતલબ ભૂતકાલ ભવિષ્યકાલ ઓર વર્તમાનકાલ તીનો કે લિયે યે એકદમ ટોપ મે ટોપ હૈ. હવે જ્ઞાન દર્શન આદિ શબ્દો ને રે સંક્ષેપ છે સુનો પરમાર્થ. મતલબ શોર્ટ ફોર્મ મેં સબ સમજ જાઓ. તેને જોતા વિચારી વિશેષ થી રે સમજાશે ઉત્તમ આત્મા. દાદા ભગવાન કો દેખને કે બાદ હમકો અપના આત્મા કા જ્ઞાન પ્રાપ્ત હો જાતા હૈ. જો ઉત્તમ દાદા ભગવાન કા જો આત્મા થા વો ઉત્તમ મે ઉત્તમ થા ક્યુંકી ઉન્હોને આત્મા કા અર્થ પામ લિયા થા. તભી હમ કભી વો સમજ મે ધીરે ધીરે આયેંગે કે યે કૈસે હો રહા યે હમારે મે કૈસે હો રહા હૈ. વિશેષ મતલબ હમ સોચેંગે વિશેષ મતલબ કે મેં નામધારી નહીં હું મેં શુદ્ધાત્મા હું વો સોચ કે સાથ ચલેંગે તો એકદમ પરફેક્ટ હમને કુછ સમજ મે આ જાયેગા. છે દેહ આદિ થી બિન આત્મા રે ઉપયોગી સદા અવિનાશ એમ જાને સદગુરુ ઉપદેશ થી રે કહ્યો જ્ઞાન તેનું નામ ખાસ. મેં દરસલ કોણ હું વો ભાન આ ગયા તો બાદ મે અવિનાશી મતલબ આત્મા તો અવિનાશી હૈ વો હમકો ભી ભાન હો જાયેગા કે હમારા આત્મા ભી અવિનાશી હૈ અભી હમકો સિર્ફ મોક્ષ મે જાના હૈ બાકી તો સબ આયેગા ઓર જાયેગા ઓર યે હમેશ કે લિયે હમારે લિયે બહોત બહોત ઉપયોગી હૈ અભી ઉસકા કભી વિનાશ નહીં હોગા જો એક જ્ઞાન મિલા હૈ હમકો ઉસકા વિનાશ નહીં હોગા મતલબ પતા પડેગા કે નામધારી અલગ હૈ ઓર મેં શુદ્ધાત્મા હું કરકે દાદા ભગવાન સદગુરુ ઉન્હોને યે અપને ઉપદેશ અપને ઉદ્દેશ મેં એસા કહા હૈ ઓર યે જો સમજ મેં આ ગયા ઉસકા જ્ઞાન વો મતલબ એકદમ ટોપ મેં ટોપ જ્ઞાન યહી હૈ. જે જ્ઞાને કરીને જાણ્યું રે તેને વર્તે છે શુદ્ધ પ્રતીત. જિસકો યે સમજ મેં આ ગયા ઉસકો લક્ષ પ્રતીતિ અનુભવ કે સ્ટેશન મેં વો ચલા ગયા અભી.
कयु भगवंते दर्शन तेने जेनु बीजू नाम संकित। अच्छा हाँ, संकित दादा भगवान ने हमको संकित प्राप्त करा दिया है। ते त्रने भेद अभेद परिणाम थी रे जारे वर्ते ते आत्मा रूप। अब त्रणे अभेद परिणाम एटले मन वचन काया से अलग हो गया, ऐसा अभी मैं सिर्फ शुद्धात्मा हूँ, मतलब मैं आत्मा हूँ, वो स्वरूप वर्तते रहता है। ते मार्ग जिन्नो पाम्यो रे किवा पाम्यो ते निज स्वरूप। जब इस निज स्वरूप का भान हो गया ज्ञानी पुरुष की कृपा से, तो हम लोग जीन मतलब जिनेश्वर जो मोक्ष में चले गए वो मार्ग पे हम लोग भी निकल पड़े हैं। एवा मूल ज्ञान आदि पामवा रे अने जवा अनादि बंद। मतलब कि ये जो ओरिजिनल ज्ञान है, अक्रम विज्ञान है, उसको हमने पा लिया, तो ये जो हमारा जन्म मरण का अनादि का जो बंध पड़ता था, अभी वो बंध बंद हो गया, अभी सिर्फ मोक्ष का बंध पड़ेगा। उपदेश सद्गुरु पामवो पामवो रे ताली वचन ने प्रति। हाँ, ये आपने बताया अभी। कुछ भी हो जाए, अभी हमको ये सिर्फ दादा भगवान की वाणी ही सुननी है, उनके उपदेश जो दिए हैं पांच आज्ञा, वो हिसाब से ही जीना है अभी। मतलब पहले क्या था, मैं करता हूँ, मुझे करना है, मैं ऐसा नहीं करूंगा, वो सब अभी चला गया। स्वच्छंद मतलब खुद की मति से चलना, और जो गलत है, अपनी मति ऐसी है कि हम जाते हैं नॉर्थ में लेकिन सोचते हैं कि हम साउथ में जा रहे हैं। ज्ञानी पुरुष ने ये अपने को समझा दिया है। एम देव जिनंदे बाकी रे मोक्ष मार्ग नु शुद्ध स्वरूप। मतलब दादा भगवान का जो अवतार था वो मोक्ष मार्ग के लिए शुद्ध स्वरूप था। उसके अंदर जैसे शास्त्रों में लिखा गया था कि ऐसा कल्कि अवतार आएगा, दादा भगवान वो कल्कि अवतार थे। भव्य जनो न हित ने कारण रे संक्षेप में कई स्वरूप। संक्षेप में कहा, संक्षेप मतलब एकदम पांच आज्ञा में दे दी है ना, पांच आज्ञा के बाद दुनिया में कुछ नहीं है। आपने जो उस दिन बताया था ना, मूल मार्ग सामलो विश्व नोरे करी वृत्ति संसार अभिमुख जो है, वो थोड़ा मुझे ये थोड़ा समझ में नहीं आया था कि ये मतलब उसमें वो बता रहे हैं कि जो है कि विश्व का ये मोक्ष मार्ग का संभालने, जिन मार्ग का संभालने के लिए कि वो वृत्ति सन्मुख करने के लिए, अपने आत्मा के सन्मुख करने के लिए। और नहीं, इसमें ऐसा है, ये वाला मूल मार्ग सांभड़ो मतलब कि दादा भगवान जो कह रहे हैं ना कि वो सुन लो। दादा भगवान जिनेश्वर जीन थे, उन्होंने सब जीत लिया था अपने इंद्रियों को पूरा। अभी वो जो उन्होंने जो किया है हमको भी वैसा ही करना है। उसके लिए हमारा जो वृत्ति है हमारे आत्मा के सन्मुख, मतलब मैं शुद्धात्मा हूँ, वो हिसाब से हमको चलना है। वृत्ति जो बाहर भटक रही थी उसको अंदर लाना है। और दूसरा जो विश्व विश्व वाला जो था सांपलो, विश्व का जो मार्ग का जो आप वो पद है ना, दूसरा एक इसी के साथ मिलता जुलता, तो वो रिलेटिव के बारे में बता रहा है, ये रियल के बारे में बता रहा है, मुझे समझ में आता है। सही बात है जी जी जी। सबका सबका एक रेफरेंस जो रहता है ना, हाँ, वो अलग अलग रहता है, कौन सा एस्पेक्ट से उसको लिखा गया है, आगे पीछे क्या है। मतलब वो पद बता रहा है कि आप रिलेटिव को पहचानो, ये बता रहा है कि ये रियल को पहचानो, ऐसा। या, या, या। अभी हमको मिल गया है ना। समझ गए, धन्यवाद। मतलब ओरिजिनल मार्ग जो है अक्रम विज्ञान वो था, लेकिन बीच में अभी सब क्रमिक मार्ग आ गया, अभी दादा भगवान के हिसाब से हमको वापस अक्रम विज्ञान मिल गया है। धन्यवाद। जय सच्चिदानंद, जय सच्चिदानंद। जय मेदान जी, कोई भूल चुको है तो क्षमा कर जो। बहुत सरस समझे। जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद जी, जय सच्चिदानंद। बोलो असमंत, जय सच्चिदानंद। संभळाय छे? हा संभळाय छे। જીમેસાન જી, એક દાદાની ઓડિયો સાંભળતો હતો, એમાં હતું દાદા પેલું કવિ આપણે છૂટે દેહા ધ્યાસ તો નહીં તક કરતા તું કર્મ, એના વિશે સમજાવતા હતા માં દાદા એ કહે છે કે દેહાધ્યાસ તૂટે નહીં ત્યાં સુધી જ્ઞાન તો ન થાય પણ અજ્ઞાન પણ ન થાય, અવાજ કટ થાય છે, છૂટે દેહાધ્યાસ। હેલો, છૂટે દેહાધ્યાસ તો નહીં કરતા તું કર્મ, એમાં એવું સમજાવે છે દાદાજી કે દેહાધ્યાસ તૂટે નહીં
ત્યાં સુધી જ્ઞાન તો ન થાય પણ અજ્ઞાન પણ ન થાય. બરાબર છે. તો આ સમજાતું નથી મને, અજ્ઞાન પણ ન થાય. દેહાધ્યાસ તૂટે નહીં ત્યાં સુધી અજ્ઞાન પણ ન થાય. બરાબર છે. હા એ બરાબર છે. એટલે અજ્ઞાન પણ ના સમજાય, જ્ઞાન ના સમજાય, એટલે તમને શું લાગે છે? એટલે મને જ્ઞાન, દેહાધ્યાસ તૂટે તો જ્ઞાન થાય એટલી વાત સમજાય છે, પણ અજ્ઞાન પણ ન થાય એ વાત સમજાતી. હા અજ્ઞાન ના સમજાય એટલે એ શું કહેવા માંગે છે દાદા? કે જો દેહાધ્યાસ તમારો દૂર થશે તો તમને અજ્ઞાન શું છે એ ખબર પડશે. બરાબર છે. એટલે અજ્ઞાન પણ ના સમજાય ને જ્ઞાન પણ ના સમજાય. હાજી. એટલે તમે અજ્ઞાન ને અજ્ઞાન કીધું કે અજ્ઞાન ને જ્ઞાન કીધું છે? અત્યારે સામાન્ય રીતે જ્ઞાન લીધા ના મળ્યું હોય તો તમારે અજ્ઞાન ને અજ્ઞાન કહો છો કે અજ્ઞાન ને જ્ઞાન કહો છો? અજ્ઞાન ને જ્ઞાન કહીએ છીએ. હા એટલે અજ્ઞાન કેવું તે સમજાય. બહુ સરસ બહુ સરસ સમજાણું. એક વાક્યમાં જ ખ્યાલ આવી ગયો. બરાબર છે. એકદમ સમજાય. છૂટે નહીં અજ્ઞાનતાએ કરીને. હવે અજ્ઞાનતાએ કરીને હું જૈમેશ છું એ અજ્ઞાન કહેવાય. બરાબર. હું કરું છું અજ્ઞાન કહેવાય. એટલે અજ્ઞાનતાએ કરીને આ બિલીફ છે તમારે. બરાબર છે. અજ્ઞાનતા કરેલ સ્થૂળ સૂક્ષ્મ સૂક્ષ્મતમ ને સૂક્ષ્મતમ સુધી ને પ્રતિક્રમણ આવ્યા કે ના આવ્યા તમારે? બધા જ આવે. બરાબર છે. અજ્ઞાનતા કરીને એટલે આ દેહાદા છૂટે નહીં. જ્ઞાને ના સમજાય ને અજ્ઞાને ના સમજાય એટલે ઊંધી એન્ટ્રી થઈ ગઈ. બરાબર છે. અજ્ઞાન ને જ્ઞાન કીધું એટલે કેવી રીતે અજ્ઞાન સમજાયું? બરાબર છે. અજ્ઞાન ને જ્ઞાન કીધું એટલે જ્ઞાન અજ્ઞાન થઈ ગયું. અજ્ઞાન થઈ ગયું. બરાબર છે. મૂળમાં જ ખોટ છે. બરાબર છે. સમજાયું. એટલે દાદા એ મૂળ બરાબર કરી દીધું. બરાબર છે. તમારે દવા નાખી દીધી. મૂળમાં દવા નાખી દીધી. બરાબર છે. રૂટમાં દવા નાખી દીધી એટલે હવે એનો આપણે અભ્યાસ કરવાનો રહ્યો. બરાબર છે. એ તમને આજ્ઞા પૂર્વક ની જે વિધિઓ છે, પાંચ આજ્ઞા છે, ભેળો રાખો તો પછી એમાં વિગતે જઈને તમારો આખો યોગ પરિપૂર્ણ થઈ જાય. બહુ સરસ. સમજાય. એ વાત સમજાય કે ના સમજાય? સમજાય સ્વામી. સ્વામીજી એક બીજો પ્રશ્ન પૂછું. આપ પૂછો. એક એક સત્સંગમાં આપ એવું બતાવો છો કે એક જગ્યાએ આપ એવી વાત કરેલી કે એક દર્પણ ના લાખ ટુકડા થાય તો લાખ હસમુખ દેખાય. તમે એક પણ છો અને લાખ પણ છો. બરાબર છે. તો આ જે લાખ ટુકડા થાય છે એમાં લાખ હસમુખ દેખાય છે તો એ અવસ્થાની માન્યતાની વાત કરો છો આપ? શું કહેવા માંગો છો? અપેક્ષાઓ. આ દર્પણ નો પડી ગયો ટુકડો થઈ ગયો એટલે એ દર્પણ માં તમારે હસમુખભાઈ બધા દેખાય કે ના દેખાય? હા દેખાય. બરાબર છે. એ લાખ છે કે એક જ છે? એક જ છે. વાત સમજાય ને? હવે દર્પણ તૂટ્યું એટલે હું હસમુખભાઈ છીએ. દર્પણ આખું થયું કે તૂટી ગયું? તૂટી ગયું. એટલે આત્મા બ્રેક થઈ ગયો. ખરેખર દરસલ આત્મા બ્રેક નથી થતો પણ આત્મા તમારે હસમુખભાઈમાં એક્ટિવ થઈ ગયો. બરાબર છે. હા એટલે આત્મામાં એક્ટિવ નથી. નથી. બરાબર છે. સમજાય ને? એટલે ખાલી હું હસમુખભાઈ છું એટલે અનંત થઈ ગયો. એટલે અનંત જગ્યાએ દેખાય છે હું એને. બરાબર છે. સમજાય. એક જ તેમ છતાં એને અનંત લાગે છે હવે જ્યાં સુધી એ બિલીફ તૂટે નહીં. બરાબર છે. ત્યાં સુધી એને ભટક ભટક કરવાનું રહે. એનો દાખલો આપણે દર્પણ અને ચકલી નો છે. હા બરાબર છે. હા હા સમજાય. ચકલી ની બિલીફ તૂટે ખરી કોઈ પણ કારણે? ના તૂટે. ના. આ તમે આપણે એવું જ સેમ કરીએ છે. બરાબર છે. વાત સમજાય કે ના સમજાય? બરાબર છે. એટલે આ બધા આ આ તમારે આટલા અલગ અલગ પ્રકારના હસમુખ ભાઈ છે તેમ છતાંય તમે એક જ છો. શુદ્ધ એક જ છો. બરાબર છે. એટલે જે શુદ્ધાત્મા પ્રાર્થનામાં જે કહે છે ને, હે અંતર્યામી પરમાત્મા, દરેક જીવ માત્ર માં બિરાજમાન છો તેમજ મારામાં પણ બિરાજેલા છો. આપણું સ્વરૂપ તે જ મારું સ્વરૂપ છે.
મારું સ્વરૂપ શુદ્ધ આત્મા છે, એ શુદ્ધ આત્મા પણ હું આપને અભેદ ભાવ અત્યંત ભક્તિપૂર્વક નમસ્કાર કરું છું. બરાબર, તું અનંત નથી, તું એક જ છું. જયમે છું લાખે લાખ ટુકડામાં માન્યતા રહેલી છે, એક એક માં સ્વીકાર્યું બરાબર છે, એને ઉડાડ્યું નથી, બરાબર છે, રિલેટિવ વ્યૂપોઇન્ટ સ્વીકાર્યું, તમારે એનું અસ્તિત્વ સ્વીકાર્યું, વસ્તુત્વ સ્વીકાર્યું, પૂર્ણત્વ સ્વીકાર્યું, તમને કોઈ પણ પ્રકારનું કર્મ બંધ પડે નહીં. નહીં, બરાબર છે, સમજાય. હા, એટલે આ સમજણ ભૂલી થઈ, ભૂલ વિનાની થઈ, એટલે પ્રાપ્ત સંયોગ નો સુમેળ સાધવાનો યોગ આવ્યો, એટલે પ્રાપ્ત સંયોગ નો સુમેળ સાધીને સંભાવ નિકાલ કાઢ્યો તમારો. અનંત હોવા છતાં તમને ક્યાંય શંકા ના પડે કે હું અનંત છું, હું એક જ છું, એટલે સ્વીકાર કર્યો છે એનો, બરાબર છે. ભાઈ રિલેટિવ વ્યૂપોઇન્ટ બોલ્યા એટલે અનંત માંથી એક થઈ ગયા, એક થઈ ગયા, બરાબર છે, સમજાય ને, બરાબર છે. અને બાય રિયલ પણ બોલ્યા એટલે એક એક હોવા છતાં તમે અનંત થઈ ગયા, એટલે ત્યાં ભાગાકાર ગુણાકાર થઈ જાય છે, થઈ ગયો, બરાબર છે, એટલે અજ્ઞાન નો ભાગાકાર થાય, જ્ઞાન નો ગુણાકાર થઈ ગયા છે, એટલે અનંત હોવા છતાં તમે એક થઈ ગયા, એક થઈ ગયા, બરાબર છે, સમજાય. એટલે દરસલ તમે ભગવાન ના માર્ગે આવ્યા. વાહ વાહ, બહુ સરસ, સમજાય કે ના સમજાય. ભગવાન જે માર્ગે મોક્ષે ગયા, સમજાય ને, રિલેટિવ ને રિયલ, રિયલ, બરાબર છે, એની એને જ્ઞાતા દ્રશ્ય ને દ્રષ્ટા, બસ આટલું જ રહ્યું. હસમુખભાઈ વાત સમજાય કે ના સમજાય? સમજાય, સમજાય. જય સચિદાનંદ, જય સચિદાનંદ, જય સચિદાનંદ, અજ આદતો મિથ્યાત્વે આવરણ ગાડું, સામીપ્ય કશાઈ પાડું, વિભાવી મોહક રામ તો પ્રતિબિંબન માની સાચું. મારે આટલું લાંબુ કરવું પડે, કવિરાજ આટલું ટૂંકમાં કહી દીધું. છે ને, આત્મા જાતે અરીસા જેવો પ્રતિબિંબે છે જ્ઞેયો ને, મન બુદ્ધિ ચિત અહમ કેવા સ્પંદે જાણીને, જો ને જો એક જ પુદગલ જાણ્યું, મહાવીરે જ્ઞાન પ્રકાશ્યું, સમકીતે સીધી જ સારશું, પ્રતિબિંબન માની સાચું. જાણી ને જો એક જ પૂતગલ જાણ્યું, એટલે આજો ને આ રિલેટિવ બોલે એક પૂતગલ થઈ ગયું, આ સમજાય ને, એટલે પતી ગયું. જ્યાં સુધી આ વાત સમજાય તમને ખબર પડે કે દાદા એ શું રમતા રમતા આપી દીધું છે, પણ હવે આપણને એટલો એનો વિવેક નથી.
વિવેક નથી, બરાબર છે, કોઈ વાત સમજાય કે ના સમજાય? આ સમજાય છે સ્વામી. આ કવિરાજે તમારે આ શબ્દો મૂક્યા છે ને તમને સંગીતમાં સુરમાં આપે છે, એટલે ઓર પાછું બહુ સરસ, બહુ સરસ. પણ હવે ભરેલો માલ એવો છે કે તમને બીજે ખેંચી જાય છે, બધું ખેંચી જાય છે, બરાબર છે ને? જેમ કે એક પલમાં આખો યોગ પરિપૂર્ણ કરવો છે, તેમ છતાં એક અવતારે બે અવતારે લાગુ પડતું નથી, એવું થઈ ગયું, બરાબર છે. પણ આજે તમે પ્રશ્ન પૂછ્યો અને આજે જવાબ નીકળના ભરતભાઈ જે પદ ગાયું તમારે, બહુ અદભુત ગાયું, બહુ અદભુત થઈ જાય. જો આ ચોથો રહ્યો તો કેવળ જ્ઞાન થઈ જાય, આટલી જ વાત કેવળ જ્ઞાન થઈ જાય, વાહ વાહ, આટલી વાત નીકળીને વિષય ક્લિયર થાય એટલે કેવળ જ્ઞાન થઈ ગયા, સપક શ્રેણી બની કેવળ જ્ઞાન થઈ જાય. આપણે જયારે લાખ ટુકડા ની વાત કરી ને ત્યારે મને આમ અંદર એવું થયું કે કેવી વાત કહેવા માંગે છે, શું વાત કહેવા માંગે છે, બહુ અદભુત વાત. એટલે સ્પષ્ટ ત્યાં તો જુદું દેખાય ને, સંદેશ જાણીને જોને, જાણીને જોને, એટલે એ આપણા હાથી કાચ પડે છે, જોયે છે તો આપણે એક જ છે, તેમ છતાં આપણે કેટલા બધા દેખાઈએ, બરાબર છે. તો એ કાચ વાળો એ હું છું કે જો એ કાચમાં નથી એ હું છું? હા વાહ, કોઈ કાળા ફોડ પડે એવું નથી સ્વામીજી. વાત સમજાય કે ના સમજાય? તો હવે જ્ઞાની પુરુષે પેલો રાગદ્વેષ ના કરાયો, કોઈ ભી સંજોગો ને હલાયો નહીં, કોઈનું નિકંદન કાઢવાનું કે એ હિંસક ભાવ કરવા જ ના દીધા, આજે પણ છે, ક્યારે શું ફટાકડા ફૂટે ખબર જ ના પડે, આજે પણ વાત સમજાય ને, ખબર ના પડે, બરાબર, શ્વાસે શું ફટાકડા ફૂટે એ ના ખબર પડે, તેમ છતાં તમને સ્પષ્ટ થયું કે આ રિલેટિવ છે, પતી ગયું એ સપક શ્રેણી બની કેવળ જ્ઞાન થઈ જાય, કેટલી મિનિટે થઈ જાય તમારું, બધું જતું રહે તમારું, બધી વસ્તુ બધું જતું રહે, બરાબર છે, સમજાય. એટલે અત્યારે જે વિષય ક્લિયર કર્યો ને આ વસ્તુ, એ તમે આ ભરતભાઈ પદ ગાયું આપણા પ્રશ્નો કરીને 5-50 વાર વાંચે ને, આમ બેસીને બધું કાઢવા જાઓ નીકળી શકે એવું નથી, એમાં ક્લિક જ થઈ જવું જોઈએ. જેમ ચોર આવે, જેમ ઘરમાં ચોર આવે ને માથે બંદૂક કઢાવી દે અને જે હોય બધું આપી દો અને બચવાનો ઉપાય ના, જે ક્લિક થાય છે બધું આપી દઈએ છીએ, એવું આટલું જ છે, આટલી જ વાર લાગે છે ક્લિક થતા. ભગવાનના માર્ગમાં આટલું આ ક્લિક જ થયું છે, આ ક્લિક નથી થતું, ક્લિક થાય તો કેવળ જ્ઞાન થઈ જાય. જે આ છૂટે નહીં, પાછું જ્ઞાન ને નથી સમજતો, અજ્ઞાન ને નથી સમજતો તમારે, મિકેનિઝમ જો, મિકેનિઝમ જો સ્કૂટર ની અંદર મિકેનિઝમ હોય છે તો તમે તો અગ્નિ ને પેટ્રોલ ભેગું થાય છે, તેમ છતાં એ સ્કૂટર ચાલે છે, કાર ચાલે છે, ટાઈમિંગ ટાઈમિંગ, વાહ વાહ, બહુ સરસ. સત્સંગમાં ખાલી આ ટાઈમિંગ જ બરાબર કરવાનું છે તમારે, એટલે ક્લિક થવું, એ ટાઈમિંગ મેળવો, બરાબર છે. લગ્નમાં તમે જો પેલો બ્રાહ્મણ આશીર્વાદ આપે છે ભાઈ, પછી શું કહે છે ભાઈ, સાવધાન સાવધાન, સમય વર્તે સાવધાન, ક્લિક થતું નથી ને સ્વામીજી ત્યાં? અમને તો ક્લિક થયું નહીં સ્વામીજી. આ બધી તમે ચરણ વિધિ કરો એમાં ઘણું બધું ક્લિક થાય, આજ્ઞાપૂર્વક ના બધા જે દાદાની 24 કલાક ની કીર્તન ભક્તિ માં જતો એ તમને અમુક રીતે ક્લિક થાય, બધી વસ્તુ ક્લિક થવા માટે ચરણ વિધિ નું બહુ મહત્વ છે. શું કહો છો? ક્લિક થવા માટે કોઈ ચરણ વિધિ નું બહુ મહત્વ છે, બહુ મહત્વ છે, બહુ મહત્વ છે. એ તો પ્રશ્નોત્તરી ક્યારે ઝપકારો મારી જાય ખબર ના પડે, આ ક્યારે ઝપકારો મારી જાય ખબર ના પડે. જય શ્રી, જય શ્રી, જય શ્રી. હે મેદાનજી, આ બોલો. આનંદ લૂંટાય નહીં ખર્ચ તેમ વધુ ને વધુ ભરાય મૈ,
जीने कोई अपेक्षा ज नहीं, ए वो शुद्ध प्रेम मोक्ष बाड़ियो अही। इन्हें कोई अपेक्षा ज नहीं, ये वो शुद्ध प्रेम मोक्ष भाइयों ने। बहुत अद्भुत दादा, तो अद्भुत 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 अद्भुत। कुबेर नो खजानो है ने तो ये अपी दिए तो खलास थी जाए, पण ज्ञान नो खजानो एवो छे जेटलो लूटावे एटलो वधतो जाय छे। सुबीर जी बोलो। जय सच्चिदानंद। सुधीर जी बोलो। के लिए आत्मरंजन और मनोरंजन के लक्षण में क्या फेर पड़ता है, कैसे माने जाए ये मनोरंजन है या आत्मरंजन है? महात्माओं के लिए मनोरंजन और आत्मरंजन लक्षण में क्या फेर है? नॉन महात्मा के लिए तो मानते हैं जो सब कुछ ही मनोरंजन है, लेकिन आपने महात्मा के लिए आत्मरंजन और मनोरंजन में लक्षण में क्या क्या फेर है? ओके, एक्चुअली तो महात्माओं ने तो आत्मरंजन जो है मनोरंजन ना हो। अच्छा, जो मनोरंजन हो ये ज्ञेय थे क्यों? बात समझा के ना समझाए? अगर आत्मा हो तो त्या मनोरंजन ना हो, मनोरंजन हो त्या आत्मरंजन ना हो। हवे તમ સીધા બહાર નો ભાગ તમને મનોરંજન નો દેખાય કે સિનેમા જોવા જાય છે કે કોઈ ભી ઠેકાણ કે કોઈ ભી પ્રકાર નો શો છે તમારે વાતમાં ત્યાં જાય છે રીતે તમને લાગે તમારે રાઈટ, પણ એ પોતાના સ્વરૂપમાં રહીને આખો એ વ્યવહાર કરતો હોય તમારે, એટલે બહાર ના ભાગમાં તમને લાગે કે સંસારી છે, પણ તમ સીધા એ સંયમી છે। એટલે મહાત્મા માટે આત્મરંજન હોય, મનોરંજન ના હોય, એ જ્ઞેય અને જ્ઞાતા થઈ જાય, તમારી દ્રષ્ટિ અને દ્રષ્ટા થઈ જાય, રાઈટ? કે ના સમજે? અને પેલામાં તો જેને જ્ઞાન નથી મળ્યું એ તો અહંકાર ના આધારે જીવે છે। એટલે આત્મા તમારે એના જે હું જઈને છું એમાં જ એક્ટિવ થાય છે। આત્મરંજન ખુલ્લો થવાનો ભાગ જ નથી, આત્મા જ જઈ મેળે મનોરંજન જ થઈ ગયું બધી વસ્તુ। સુબીરજી વાત સમજાય કે ના સમજાય? અને અહિયાં તમને જ્ઞાન મળ્યું છે, વાત સમજાય કે ના? તો દેખી તો ઉદય કર્મ મનોરંજન લાગે તમારે, પણ મનોરંજન નથી, એને એને જ્ઞેય તરીકે મૂક્યું, એને દ્રશ્ય તરીકે મૂક્યું, તમે દ્રષ્ટા છો, રાઈટ? રાઈટ, વાત સમજાય કે ના સમજાય? એને જ્ઞેય તરીકે મૂકે, એને દ્રશ્ય તરીકે મૂકે, એટલે એક જ્ઞેય જ્ઞાતા નો આખો સંબંધ ખુલ્લો થાય, દ્રશ્ય દ્રષ્ટા નો ખુલ્લો થાય તમારી, એટલે મહાત્મા માટે આત્મરંજન મનોરંજન ના હોય તમારે। અચ્છા અચ્છા અચ્છા, એટલે કોઈ લગ્ન માં જાય ને એમ થાય કે ભાઈ પેલું એમ થાય કે દૂધપાક આવ્યો હોય કે પેલું રબડી આવ્યું અને ખાય, તમારે એક વાર થી ખાય બીજી વાર થી ખાય, વાત સમજાય કે ના સમજાય? તેમ છતાં એ પોતે દેહમાં નથી આત્મામાં છે, એને ખબર છે કે કોણ ખાય છે ને હું કોણ છું, લગ્નમાં કોણ જાય છે ને હું કોણ છું, સિનેમા જોવા જાય સિનેમા કોણ જોવે છે ને હું કોણ છું, વાત સમજે કે ના સમજે? એટલે મહાત્મા માટે તમારે એ તમારે આત્મરંજન મનોરંજન ના હોય તમારે, दो साथ में होता ही नहीं है, दो साथ में ना हो, आत्मा हो मनोरंजन ना हो, अने जब मनोरंजन तो आत्मा ना हो, कारण के आत्मा बाय डिफॉल्ट हूँ मैं एक्टिव, એટલે જૈમેશ માં એક્ટિવ હું એક્ટિવ જૈમેશ માં થઈ ગયો છે, રાઈટ? એટલે મનોરંજન જ હોય તમારું, રાઈટ? તમે જે વાત સમજાય કે ના સમજાય? તો બહાર आउटर बिहेवियर जो बोलते हैं ना, बाहर के बारे में जो भी दिखता है वो दूसरे लोगों के लिए, मतलब नॉन मान के लिए वो मनोरंजन ही लगेगा, आत्मा के लिए वो अंदर की भाग में आता है, मतलब वो दिखता है, वो गेहूं के हिसाब से आपने बोला ना जैसा वो दिखता है,
तो उसके लिए वो आत्मरंजन हो जाएगा, क्योंकि बोलता है सुबीर क्या देख कर रहा है। जैसा भी मैं एग्जांपल के हिसाब से बोल रहा हूँ, अभी आप गरबा का ये सैटरडे को जो अभी धूल लगाया था, हाँ। तो इतना झूम गया वो, हो गया आके वो देखता है, गरबा भी सुन रहे हैं आपका, वो भी भजन मतलब ये भी सुन रहे हैं दादा वासिम सारे कितने भक्ति सुन रहे हैं। तो मेरे को लग रहा है ये आत्मरंजन हो रहा है क्या, इंद्रियों से भोग रहा है, क्योंकि कान को भी अच्छा लग रहा है, देखने भी अच्छा लग रहा है, तो मन भी स्थिर है और चित्त भी उधर ही बैठ गया है। तो ये मतलब सुबीर का जो भी देख रहा है, मैं अनुभव कर रहा हूँ ये सुबीर एंजॉय कर रहे हैं, देख रहा है, सुन रहे हैं और उसमें मन में उल्लास हो रहा है, चित्त भी स्थिर है। तो मेरे को ऐसा खटका लगा, जी ये खरेखर आत्मरंजन है क्या, क्या ये मनोरंजन है? क्योंकि आप नॉन महात्मों के लिए, सॉरी मैं आगे थोड़ा बोलता हूँ, नॉन महात्मों के लिए जैसा आपने पिक्चर का बात किया सिनेमा देखने का, तो वो भी ऐसा ही झूम जाता है ना। શુદ્ધાત્મા આ સુબીરજી તમારે કીર્તન ભક્તિ બોલે છે, સુબીરજી સિનેમા જોવે છે, એટલે શુદ્ધાત્મા થઈને પછી કીર્તન ભક્તિ બોલો છો, શુદ્ધાત્મા નથી બોલતો, રાઈટ રાઈટ, હા તો ને, અને પેલામાં તો તમારે સુબીરજી થઈને કીર્તન ભક્તિ બોલે, સુબીરજી થઈને પિક્ચર જોવે, સુબીરજી થઈને લગ્નમાં જાય, તો પછી એ મનોરંજન કહેવાય, રાઈટ રાઈટ રાઈટ, હા તો ને કે આ શુદ્ધાત્મા થઈને આખી આ બધી વસ્તુ કરે છે, બરાબર એટલે એની એને એની સમજણ ભૂલ વિનાની થઈ ગઈ, હજી ચારિત્રમાં નથી આવ્યું પણ એની સમજણ ભૂલ વિનાની થઈ, રાઈટ, આ સમજાય ને, અને હજી બી જે કઈ પણ બધા સંયોગો અને બધા જે બધા કર્મ ઉદયમાં આવે છે કર્મફળ, એ એને એને એઝ ઇટ ઇઝ જોવે છે, અને ધારો કે એઝ ઇટ ઇઝ નથી દેખાતું તો એને આલોચના પ્રતિકરણ પ્રત્યાખ્યાન કરીને એઝ ઇટ ઇઝ માં આવી જાય છે તમારે, રાઈટ, આ સમજાય ને, એટલે આમાં બીજું કશું નથી, ખાલી સ્થાન જ બદલાય છે, બસ બસ બહાર થી દેખી તા ભક્ત સેમી રહે, જય મેશ છુ એવી એવી બિલીફ સાથે કીર્તન ભક્તિ બોલે તો એ મનોરંજન કહેવાય તમારું, રાઈટ રાઈટ, અને હું શુદ્ધાત્મા છું, વાત ને ને કેલક સાથે તમારે છે તો એ તમારે આત્મરંજન થઈ ગયું, રાઈટ રાઈટ, મોબાઈલ તો એનો એ જ છે ને કે બીજું કઈ છે, રાઈટ, તેમ છતાં તમારે અમેરિકા ફોન કરો તો ખાલી એક કોડ જ બદલવાનો કે બીજું કઈ રહે તમારે, બસ બસ એ જ, હવે તો લંડન ફોન કરો તો કોડ જ બદલવાનો કે બીજું રહે તમારે, બસ એ જ, એવી રીતે ઇન્ડિયામાં વાત કરો તો એનો કોડ જુદો હોય તમારે, એવી રીતે કોડ બદલાય તમારે, હું શુદ્ધાત્મા છું એ લક્ષ સાથે, તમે જો આપણે કીર્તન ભક્તિ બોલાવીએ છીએ ત્યારે આપણે કેટલી વિધિ કરીએ છીએ, હા વિધિ કરીને બોલીએ, એટલે આપણે મંગલાચરણ બોલીએ છીએ, ત્રિમંત્ર બોલીએ છીએ, પ્રાતવિધિ બોલીએ છીએ, નમસ્કાર વિધિ બોલીએ છીએ, નવકલમો બોલીએ છીએ, શુદ્ધાત્મા પ્રાર્થના બોલીએ છીએ, આરતી કરીએ છીએ, વાંચો ને એને, અને પછી જે કઈ પણ બધું છે એ બધું સમર્પણ કરીને કેવળ હું શુદ્ધાત્મા છું, બરાબર, એટલે શુદ્ધાત્મામાં આવી ગયા કે ના આવી ગયા, એમ કેમ કે ભાવ કર્મ દ્રવ્ય કર્મ નો કર્મ મુક્ત એવો શુદ્ધાત્મા છું, વાત ને કે ના સમજાય, એટલે એ રીતે શુદ્ધાત્મા પાદ, હવે શુદ્ધાત્મા થઈને પછી તમારે આ જયમેશ કીર્તન ભક્તિ બોલાવે છે, મેં જોયું તમે કીર્તન ભક્તિ માં બરાબર જેમ પેલું પાણી હોય ને પેલું હોય ને દૂધ બુધ નાખ્યું ને બધું કોઈ કેસર પિસ્તા નાખ્યું ને પેલું આઈસ્ક્રીમ જામી જાય કે ના જામી જાય, એવી રીતે તમે કીર્તન ભક્તિ માં આ લોકોએ તમારા ઉપર કેમેરો ફોકસ કર્યો, મેં જોયો તમને આજે બધા ફિલ્મ ચાલે છે ને બધા, એ લોકોએ તમારા ઉપર કેમેરો ફોકસ કર્યો તો તમે જોયું કે ના જોઈએ, ઇસ ટાઈમ પે તમને બહુ સારા લાઇટ ભી લગા દિયા સામને, એટલે તમે તમે તાલી પણ એ રીતે રિધમ માં વગાડતા હતા ને બધી વસ્તુ હતી તમારી, સુબીરજી વાત સમજાય, એ આત્મરંજન ના કહેવાય, જોનાર ને એવું લાગે,
રાઈટ રાઈટ બે ની બોડી લેંગ્વેજ છે તમને દેખાશે જ્ઞાની ને એને અલગ દેખાય તમારું બધું શું રાઈટ રાઈટ વાત તમને કે ના સમજાય રાઈટ જ્ઞાની ને અલગ દેખાય બધું अच्छा इसमें मैंने को खुद को करेक्शन करने का जी मैंने एक सत्संग में सुना था दादाजी जैसा कोई भी कीर्तन भक्ति चलता है तो दादाजी को ऐसा कोई भी बीच में क्या बोलता है ये चेंज कर देता है ना सूर चेंज कर देता है उसका राग चेंज कर देता है दादाजी को पसंद नहीं पड़ता था ऐसा मैंने सुना है तो इस बाबत में आप कुछ बोलो बराबर तो કે આમાં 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 થોડું ટેકનિકલી સમજવું પડશે કે સામાન્ય રીતે દાદાજી કીર્તન ભક્તિ એમને કરીને કરતા એટલે ઘણીવાર રિધમ ફાસ્ટ થઈ જતી હતી દરેક પ્રતિ થોડી જુદી જુદી એટલે રિધમ ફાસ્ટ થઈ જાય એટલે એને દાદાને એમ થાય કે મારે 10 મિનિટ આ બધામાં ફરીને કરવું છે વાત સમજાય કે ના તો તમારે 1-2 મિનિટ સુધી એ ટોન જળવાઈ રહે પછી જળવાઈ ના રહે તમારું દાદા ભગવાન ના અસીમ જય જયકાર હો દાદા ભગવાન ના અસીમ જય જયકાર હો દાદા ભગવાન ના અસીમ જય હવે એ તો થાકી જાય પછી શું થાય એટલે દાદા ફરતી પાછું આમ કરે એટલે દાદા ભગવાન ના અસીમ જય જયકાર હો વાત સમજાય કે ના સમજાય એટલે એ એની એક સંગીતની એક સિસ્ટમ છે એને અમુક રીતે કરીને કરવાનો ભાગ રહે વાત સમજાય કે ના સમજાય એટલે બધાની વચ્ચે એટલે ટોળામાં જઈને એક એકને દર્શન આપતા હતા ને દ્રષ્ટિથી દ્રષ્ટિ મેળવતા હતા તો બધાને બધા તો દાદાએ એ રીતે કરીને એ પોતે એવી રીતે સ્લો કરે જેમ પેલા મ્યુઝિશિયન હોય ને લક્ષ્મીકાંત તારેલાલ કે કલ્યાણજી આનંદજી પેલા આમ કરીને આમ કરે ને પછી આમ આમ કરે પછી આમ કરે પછી આમ કરે આમ એવી રીતે પછી સ્લો થઈ જાય તમારું બધું આ બરાબર નથી કે આમ છે કે એ બધું નતા કરતા બધી વસ્તુ વાત રાઈટ આ બધું અમે જોયેલી બધી વસ્તુ હવે તેમ છે તો અમુક બંધારણ એવું છે ધમધમાઈ જ દે સીધું એક બે વાર ગાય પછી ધમધમાઈ દે તો કેમનું કરવાનું થાય સંગીત નો સુર એ તૂટી જાય તમારા અમુક રીતે બધી વસ્તુ એટલે એને આરો આરો આપવો જ પડે કે ના આપવો પડે તમારા બધી વસ્તુ એટલે એ રીતે હોય તો હવે દાદા જે રીતે જાય છે કે એ ચાલે છે કે ખુરશી તો તમારે કેવી રીતે કરવાનું હોય આ જ હોય દાદા ભગવાન ના અસીમ જય જયકાર હો દાદા ભગવાન ના અસીમ જય જયકાર હો આવી રીતે જ કરીને કરવાનું હોય કે ના હોય તમારે બધી વસ્તુ આ રીતે દાદાનું હતું બધી વસ્તુ વાતો ને એ રીતે કવિરાજ હતા તો કવિરાજ ભાઈ બોલાવતા તો એ રીધમ જળવાતી હતી બધી વસ્તુ વાતો ને પણ કવિરાજ ના હોય તો બીજા બધા મહાત્મા હતો દાદા બોલે ખરા પણ પાછું એ સ્પીડ બધી વધી જાય એટલે થોડું એની રીધમ તૂટવાનો ભાગ આવ્યો તો દાદા પાછું એને બરાબર કરી નાખી દીધું દાદા ભગવાન બધાના ભાવ જોતા હતા ખાલી બિહેવિયર નતા જોતા ક્યારે ભાવ જોતા હતા ભાવ ભાવ જોતા હતા એ ભાવમાં આખી બધી કૃપા ઉતાર દેતા હતા દ્રષ્ટિ કૃપા ઉતાર દેતા હતા લોકોને તો એ ફેર તો એમ લાગે કે ભગવાન થઈ ગયા એમ થાય પછી ભૂલાય જ નહીં ભૂલાય જ નહીં દાદા ભૂલાય જ નહીં તમને ભાવ શબ્દનો ભાવાર્થ સમજતા બહુ વાર લાગે છે આ ભાવ શબ્દનો ભાવાર્થ સમજ ભાવાર્થ ભાવ અને તો એમને વેડફાઈ જાય છે આ બધા શબ્દો પણ જ્યારે એની ડીપનેસ ખબર પડે ત્યારે આપણને દાદા ભગવાન પ્રત્યે અહો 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 ઓર થતું જાય પાછું ખરું આ તમે જે ભાવ પ્રત્યેનો જે ભાવ સમજતા બહુ જ વાર લાગે ને તો એવો પ્રસંગ યાદ આવે છે જી ઉત્તમભાઈના મધર નો પ્રસંગ છે ઉત્તમજી ચારમાં કીધું છે તો એમના મધર ત્યાં સત્સંગ આવે આગળ બેસવાનું તમારે
અને આગળ બેસે અને ભાઈ થોડી વારમાં ઊંઘ આવે ભાઈ નસકોરા બોલાવે તમારા દાદા કશું એ ના કહે પણ એમના ફાધર ને ઉત્તમભાઈ ને બધાને લાગે ખાલી આ કેમ લાગે બધી વસ્તુ ઘેર આવે ને પછી તમારે થોડું કહેવાનું થાય કે પેલું થાય તમારું ડિસ્ટર્બન્સ વાત સમજે કે ના સમજાય એમ કે કહેતા બસ દાદા મારો ભાવ જોવે છે બધી વસ્તુ પેલું કઈક હોય બધી વસ્તુ તો ભાવ જોવે છે પેલું પછી બહેસતા હોય તો પછી અમુક બહેસમાં પછી આમ પેલી એમ કે ને કે સત્સંગ આવે તો સાંભળવું જોઈએ સમજવું જોઈએ આમ કરવું જોઈએ બધી વસ્તુ એટલે ઘણી બધી વસ્તુ થાય એટલે પેલું ડિસ્ટર્બન્સ થાય એટલે પેલું એ ના થાય તે એમને શંકા પડી ગઈ આ જે રીતે વાત કરી ઉત્તમભાઈ અને એમના ફાધરે એમની જોડે વાત કરી શંકા પડી કે હાલો મારો મોક્ષ થશે કે નહીં હું તો ઊંઘી ગયો અને હું તો ભણેલી નથી એટલે તમે જે કહો છો મને સમજ જ નથી પડતી દાદા ગુજરાતીમાં બોલે ના મારવાડી તમારે ના હિન્દી આવડે ના ગુજરાતી આવડે વાત સમજે ને એટલે પછી એક વાર આવું બધું ઘરમાં થયું ને એટલે એક વાર તમારે આગળ બેઠા હતા પછી આમ હાથ ઊંચો કરે મારે પ્રશ્ન કરવો છે એમ કે એટલે પછી પ્રશ્ન કર્યો કે દાદા મને કઈ ઠા પડે નહીં એમ કે મને ઠા ના પડે તમે સત્સંગમાં શું કહો છો શું સમજાવો છો બધું વસ્તુ મને ઠા ના પડે મારો મોક્ષ થશે કે નહીં એમ કે આવું એમને પૂછ્યું દાદા ને થયું તારો પહેલો મોક્ષ થશે એમ કે વાહ સીધું જ કહે તારો પહેલો મોક્ષ થશે એમ કે હાથ ને પછી કે હું સત્સંગમાં આગળ બેસું છું ઊંઘી જાઉં છું નસકોરા બોલાવું છું તમે કશું બોલતા નથી તો મારો મોક્ષ કેવી રીતે થતા મને સમજ નથી પડતી મને ગુજરાતી સમજ નથી પડતી હિન્દી નથી સમજ પડતી મારવાડી સમજ પડે તમારે બધી શું તો મારો કેવી રીતે ના તારો પહેલો મોક્ષ થશે એમ કે હવે આ જે વાક્ય કીધું પછી આ લોકો કઈ બી કરે તો કે મને દાદાએ કીધું છે હું તમારી કોઈ વાત સાંભળીશ નહીં એમ કે મારો મોક્ષ પહેલો થશે હવે એ વસ્તુ બની છે એ બધી જોઈ છે અને એમનો છેલ્લો સમય પણ મેં જોયો છે ઉત્તમભાઈના મધરનો તમારો વાત સમજાય ને એમણે બે જ વસ્તુ પકડાયેલી એક કવિરાજ અને દાદા ભગવાન બે જ પકડાયેલા તમારે તે કવિરાજ એમને કઈ કેસેટો આપે તમારે એ એમની કરોડો રૂપિયાની મિલકત કોઈને ના આપે કોઈને અડવા પણ ના દે જયારે બધા જોધપુર થી બધા ગુરુ પૂર્ણિમા માટે સુરત ગયા તમારા બધા અને એમને થોડી તબિયત એવી હતી કે તમે આવજો ને જોઈ લે દાદા મારી જોડે છે વાતું ને એની ચિંતા ના કરતા અને ત્યાં આગળ ગુરુ પૂર્ણિમાનો પ્રોગ્રામ થયો 2:30 વાગે પૂરો થયો ને આ બધું એક્સપાયર થાય છે વાતું ને એટલે તમે આવી જોજો મારી જોડે દાદા હશે તમારે અને પછી એમની જોડે જે માણસ હતો તો એ જ દાદાનું બધું કરતા હતા બધું એટલે આ જે ભાવ છે ને આ ખૂબ વાંચી લે તમારે એબ્સોલ્યુટલી કારણ કે પેલું બુદ્ધિ ના હોય સરળ રાઈટ એબ્સોલ્યુટલી પછી એમને ગમે તેટલું મિસગાઈડ કરતા હતા ને એ મિસગાઈડ થાય જ નહીં મને દાદા એ કીધું બસ પતિ હું તમારી કોઈ વાત માનીશ નહીં હા એટલે દાદા એ રીતે કીર્તન ભક્તિ માં બધાના ટોળામાં જતા હતા એ રીતે જતા હતા ઉલ્લાસ પરિણામ ઉભા થાય ને એ જે દર્શન આપતા હતા ને આખી જિંદગી સુધી એને ના ભૂલાય આખી જિંદગી સુધી ના ભૂલાય શું કહો છો પૂર્ણિમા બેન અક્ષય પૂર્ણિમા બેન જો દાદા ને દર્શન કરે છે નાચતા ને કૂદતા હતા જરા એ કર બહુ જ અનુભવ્યા છે દાદા ને આંખે એટલે જોઈ લો દાદા શું શું ઓહો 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 થાય દર્શન કરવાથી પ્રભુ પણ સન્મુખ આવી મળે
श्रेणिक जेवा मगधपति ने महावीर स्वामी महल मळे। दादा भगवान पण आज केलू छे, आज केलू छे। जय सच्चिदानंद। गीता आंटी जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय मेशानंद। हाँ जय मेशानंद जी, मारो प्रश्न तो बुद्धि नो छे, पण ए पेला मारो पण अनुभव एक केवो छे के हाल जे उत्तम भाई ना मधर नी वात करी सेम ए वस्तु मारी साथे पण बनी छे, એટલે મને એનો એનો આનંદ જ એટલો બધો હોય છે ને, એ યાદ આવે ને ત્યારે મને એમ થાય કે અત્યારે મને મોક્ષ થઈ ગયો છે એમ। એટલે એક એ જે વસ્તુ બની છે એ કહું કે મને વર્ષ પહેલા આપે કીધેલું કે ગીતાબેન 25 વર્ષ પછી તમે જોજો કે તમારી શું સ્થિતિ હશે એમ। એ વસ્તુ મને એટલો બધો આનંદ આનંદ લાગતો હતો કે પછી થોડા મંગળવાર ગયા પછી મેં તમને વાત કરી કે મને એક તમે 25 વર્ષ કીધા છે એનો આનંદ જ કઈક અલગ લાગે છે। એટલે એક મનમાં ગમે તે વસ્તુ બને ને તો એક ફિક્સ થઈ ગયું છે કે ના મારું મોક્ષ ચોક્કસ છે, અને 25 વર્ષ પછી મારું કઈક અલગ જ હશે એમ, મારું બધું બી અલગ હશે। પછી મેં તમને વાત કરીને તો એવું કીધું કે 25 વર્ષ તો મેં તમને ખાલી કીધા, વર્ષ પછી જોજો, પણ અત્યારે હાલ મને એ દેખાય છે, ભલે વર્તન મારું જે હોય તે, પણ મને અંદરથી દેખાય છે કે ના બહુ જ ફરક આવ્યો છે। એટલે હવે મારો વિશ્વાસ ને એક શ્રદ્ધા જે કહીએ પણ એટલું બધું ચોક્કસ થઈ ગયું છે કે ના કીધું છે, એટલે આવું 100% મારું, કોઈ ગમે તે કહેશે કે તું તું આવી તું તેવી તું આવી દે, પણ મારો મોક્ષ અને મારી આ પરિસ્થિતિ જે છે એમાં ચોક્કસ ફરક છે એમ। એટલે મને આનો આનંદ અને અહો અહો એટલે હું વર્ણન જ નથી કરી શકતી એટલું મને। ભાઈજી છે, ભાઈજી છે, અમારા મહાત્મા છે, બીજા ઘણા બધા મહાત્માઓ છે, બોલી ના શકે, બોલી ના શકે, આશું ને એક જ વાર ફોટો પડ્યો, જેમ પેલો એમ કે ને પ્રેમી હોય ને છોકરા છોકરી હોય ને કેવો એક વાર ફોટો પડી જાય ને જિંદગી સુધી ના ભૂલે એવી વસ્તુ થઈ ગઈ છે એ। તમે દાદા ગયા પછી પણ જો અત્યારે તમે સત્સંગમાં બધા લોકો આવે છે એનાથી ખબર પડે, એ બધાને આવું નક્કી જ છે કે મારો મોક્ષ થઈ ગયો છે। એટલે શંકા પાડવા જાય તો એ શંકા ને પેસવા ના દે, એટલે શંકા આવતી જ નથી, મને તો આવતી જ નથી શંકા, એ પાકું જ છે એમ। એટલે મને તો આમ એટલે ગંઢેરો પીટતું હોય ને, એ ગંઢેરો પીટાય છે મારા તો ઘરમાં કે મારો મોક્ષ પાકો છે, બહુ મોટી વસ્તુ કહેવાય, બહુ મોટી વસ્તુ કહેવાય એ, તમારો મોક્ષ પાકો છે એટલે એ તમારે અપ્રત્યાખ્યાની દોષ હતા જતા રહ્યા, પ્રત્યાખ્યાન થઈ ગયું, હા બધા અપ્રત્યાખ્યાની દોષ થી ભટકતા હતા, નિર્ણય નિશ્ચય જ નથી થતો, આ નિર્ણય નિશ્ચય થઈ ગયો, બે વસ્તુ થી આપણે ભટકતા હતા, એક અપ્રત્યાખ્યાની દોષ અને બીજા અપ્રતિક્રમણી દોષ, એટલે મારાથી દોષો જોયા છે પણ એના પ્રતિક્રમણ નથી થયા, હા સમજાય ને, અને પ્રત્યાખ્યાન નથી થતો, આ તમારે કીધું ને કે હવે આ મારો મોક્ષ થઈ ગયો છે, બહુ મોટી મનમાં નક્કી ખાલી થયું છે એવું નથી, બહાર બી ઢંઢેરો પીટાય છે, વર્તાય કે મારું પાક્કું થઈ ગયું છે એમ। તો એવા કેટલાય મહાત્માઓ છે એ બોલી ના શકે માઇકમાં, કેટલાય મહાત્માઓ છે એ ખુમારી થી જ હોય એમને, ક્યાંય પછી એ ધરતીકંપ હોય, કોરોના હોય, આ તે હોય, કશું એ ગભરાય નહીં તમારું, એવા કેટલાય મહાત્માઓ છે। ગઈકાલ રાત્રે જ મારે મારા હસબન્ડ સાથે આ વાત થઈ હતી કે મારું તો પાક્કું જ છે એમ, મને કીધું છે એટલે થવાનું છે બસ, બહુ સરસ, બહુ સરસ, હા। અને હવે મને એક પ્રશ્ન એક બીજો એ થાય કે મને જયારે રાધે ઉર્વા યાદ આવે ને જયમેશ આનંદજી, એટલે આંખો ભરાય, બરાબર રડવું આવી જાય, એટલે બહારથી રડવું આવતું હોય પણ અંદરથી મને પછી 2-4-5 મિનિટ પછી એવું થાય કે રિલેટિવ છે, એટલે આ સત્સંગો સાંભળી સાંભળીને એવું મગજમાં એક આવી જાય કે આ રિલેટિવ છે એમ, તો શું આ રિલેટિવ તરીકે જોયા કહેવાય? જોવાય ને, એકચ્યુઅલી તો કેવું છે કે શરૂઆતના ભાગમાં આ રિલેટિવ છે ને આ રિયલ છે એવો એક અભ્યાસ કરવાનો છે, સાચું ને, એટલે એ જે પેલી બોડી લેંગ્વેજ પેલી ટાઈપની છે એની જગ્યાએ તમારે આ દાદાના જ્ઞાન પ્રમાણે એની બોડી લેંગ્વેજ બની ગયું, એટલે એ રીતે થોડોક અભ્યાસ કરવાનો, પછી કઈ બોલવાનો ભાગ નથી, આ રિલેટિવ જ છે, સત્સંગ દ્વારા કે પ્રશ્નોત્તરી દ્વારા તમારી સમજણ ભૂલવી નહીં થઈ, એટલે એ થઈ જ ગયું, સાચું ને, એને પણ શરૂઆતમાં થોડો એનો અભ્યાસ કરવાનો, જે આપણે દીપક આનંદજી સાંજે 9 વાગે કરાવે છે આ બધી વસ્તુ વેદાંકન કરાવે છે, પછી કઈ કન્ટિન્યુઅસ ના આવે, પછી તો કેવું ગાડી શીખો તો 18-15 દિવસ શીખવાની, પછી તો આવડે એવી રીતે ચલાવવાનો ભાગ,
આપણે જડ નથી, આપણે આત્મા છે એટલે બધું આપણને થાય બધું શું. પણ કોણ થાય છે, તમે કોણ છો સ્પષ્ટ છે. તમે તમે ઉડવાના મમ્મી છે, કેટલી વાર બોલ બોલ કરો છો? નથી બોલતી, એક વાર નહી. તો તમે ઉડવાના પપ્પા ના વાઈફ છો, કેટલી વાર બોલો છો? તો તમે આ તમારું ઘર લીધું એટલે જે દસ્તાવેજ બધું થાય પછી કેટલા ને કીધું કે મારું ઘર છે, મારું ઘર છે, મારું ઘર છે? નથી કેવું પડતું. એવું આ છે, આ સમજણ થઈ ગઈ તમારી બધી વસ્તુ. હા બરાબર છે. હા થઈ ગઈ. કોઈને આપણે આપણે કોઈને બતાવવા માટે નથી કે આ રિલેટિવ છે બધી વસ્તુ છે. રિલેટિવ કોઈને બતાવવા માટે બોલીએ છીએ ના, આપણે સમજવાનું છે. હવે ધારો કે કોઈને બતાવવાનું છે તો ગીતા બેન ને બતાવો છે કે તું રિલેટિવ છે, વાત સમજે ને? એ હું નથી ને હું એ તું નથી. કોઈને રિલેટિવ બતાવવાનું નથી, આપણે બીજાને રિલેટિવ બતાવવા જઈએ છીએ. ગીતા ડ્રોપ મારે છે, રિયલ થઈને ફરે છે, તો ના તું રિલેટિવ છે મારા, પ્રકાશથી તું પ્રકાશિત છું. એટલે અંદર એવી રીતે કોઈ કહે ને કે ભાઈ હવે શાનું રડવું આવે એમ, તો અંદર એવું બહારથી એવું લાગે કે ભલે રિલેટિવ અંદરથી થોડુંક સેટિંગ એટલે રિલેટિવ અંદરથી થાય થોડી વાર પછી, પણ બહાર બધાને એવું લાગે કે આટલું બધું એ છે એમ, એટલે અંદરથી એવું થાય કે રિલેટિવ કોઈ છે કે નહીં. ખરું ને, બધું આપણે એની જોડે સંકળાયેલા છે અને આ બધા સંબંધો રાગ દ્વેષના આધારે સંકળાયેલા છે, એટલે જે સમયે જે અમુક વસ્તુ થવી જોઈએ થાય. હવે એની એ થાય છે ત્યારે તમે તમને સ્પષ્ટ છે કે હું આ નથી. હા સમજાય કે ના સમજાય? હા સમજાય. અને હું આ છું તો પછી ત્યાં બોલવું પડે કે આ રિલેટિવ છે. હા સમજાય ને? તમને સ્પષ્ટ થાય કે આ હું નથી, હું એનાથી જુદો છું, પછી રિલેટિવ બોલવાનો ભાગ નથી રહેતું. બાકી જે રીતે રાગ દોષ થી ભેગા થાય છે તો એ રીતે તમારે હસવું રડવું સુખ દુઃખ બધું થવાનું કે નહીં થવાનું? હા થવાનું. હા સમજાય ને? રજા નો મેળ નથી પડતો, થશે કે કેમ થશે? તો તમે તારા દાદા ને વિધિ પ્રાર્થના કરશો કે નહીં કરો? તમારે વિધિ પ્રાર્થના થાય ને અસર બી થઈ જાય કે એને તકલીફ માં છે એમ. હા સમજાય ને? હું ત્યાં હોત તો બધું બરાબર કરી આપે તો આમ તે બધું થાય બધી વસ્તુ. પછી સમજાઈ ગયું પછી તો તમારે એ વર્તે છે એવી રીતે ભાષા આપણી હોવી જોઈએ. ઉદય કર્મ તો દરેક ફરી પાછો એને જ આવશે, ભેગાપણા નો જ ઉદય કર્મ આવશે. એટલે હવે મને હું જુદું થઈ ગયું છું, ભેગું થઈ ગયું, વિકલ્પ વાળો વ્યવહાર આવશે ના? તમને સમજાય ગયું જુદું જ પડી ગયું, પણ નવો ઉદય કર્મ ભેગાપણાનો જ આવશે. તો ત્યાં પેલું સમજાયું છે એનાથી તમારે જુદું સમજવાનો ભાગ છે કે આ રીતે જુદું છે જ. હા એટલે હવે અંદર સમજાય, આ રીતે જુદું છે જ, અંદર હવે સમજાતું જાય છે કે ના રિલેટિવ જ છે. હા બધું થાય, તમને થાય, અમને થાય, મહાત્મા નું થાય, અમુક બધી વસ્તુ થાય. વાત ને કે ના સમજાય? પણ એ જોવા જાણવાપણા સાથે થાય છે. હા જોવાપણા સાથે થાય છે. જોવા જાણવાપણા જાય, આપણે જોવા જાણવાપણા જાય એટલે આ બધું બંધ થઈ જાય એવી રીતે નથી. એ એનો ગુણધર્મ જ છે, ગીતાબેન નો ગુણધર્મ જ છે. રડવું, હસવું, સુખ લાગવું, દુઃખ લાગવું, મદદ કરવી, આમ ના કરવી, એનું શું થશે, આ બધું એનો ગુણધર્મ છે. આપણો આપણો ગુણધર્મ છે. હા વાત ને કે ના? જય સચ્ચિદાનંદ. સુમિત શાંતિ. જય સચ્ચિદાનંદ. બોલો.
અભૂતપણામાં ગુનો કર્યો હોય તો તેનો નિકાલ વહેલો આવે, એટલે કે એકાદ બે માં આવે, અને જાગૃતપણામાં ગુનો કર્યો હોય તો એ અત્યંત ચિકાસ વાળો હોય અને એનો નિકાલ અત્યંત મુશ્કેલી ભર્યો આવે. તેમાં શું જાણવું છે? સુમિત્રા બે, સુમિત્રા આંટી, સંભળાય છે? હા, આવે અવાજ. અને કઈ તારીખ આપે કીધું છે? અભૂતપણામાં ગુનો કર્યો હોય તો. ઓકે, મૂકો. અભૂતપણામાં ગુનો કર્યો હોય તો તેનો નિકાલ વહેલો આવે, એકાદમાં આવે, પણ જાગૃતિપણામાં કરેલો ગુનો અત્યંત ચિકાસ વાળો હોય, જેનો નિકાલ અત્યંત મુશ્કેલીથી ઘણા કાળે થાય. શું જાણવું છે આમાં સુમિત્રા બેન? અભૂતપણામાં ગુનો કર્યો હોય એટલે જ્ઞાન પહેલા અજ્ઞાનતાની વાત કરે કે જ્ઞાન? હા, એટલે એક્ચ્યુઅલી અજ્ઞાનતામાં જ તમારે થાય તમારું બિઝનેસ. અભૂતપણ એટલે અજ્ઞાન તમારે, વાંચું ને એને. એટલે એને બહુ સ્થૂળ દાખલો સમજ્યો, એને બહુ સ્થૂળ દાખલો સમજ્યો હોય તો અજ્ઞાન થતી અગ્નિમાં હાથ ગાલો તો દજાય કે ના દજાય? દજાય તો ખરું જ ને, વાંચું ને એને. એટલે એ દજાય તો પછી તમારે એ અજ્ઞાનતાથી એ કરેલું હોય એટલે ફરતીથી ના કરો એટલે એ નિકાલ આવી જાય તમારું બિઝનેસ. બરાબર, જાણીને સમજવું પડશે કે નહીં સમજવું પડે? હા, તો હવે ધાર કે બધા આપણે બધા વ્યવહારમાં પડીએ, લગ્ન કરીએ, બધું કરીએ, અને અમુક સંજોગ પછી આપઘાત કરવાનું મન થાય કે ના થાય? હવે આપઘાત કરવાનું મન થાય, આપણે આપઘાત કરીએ, વાત સમજાય કે ના સમજાય? તો એ આપઘાત કરી એટલે નિવેડો આવી જશે ખરો? ના આવે, ના આવે. હવે આપઘાત કરે બીજા ભાવ એવા જ જાય. હવે બીજા ભાવ કેટલા પછી કેટલા કાળે ઉકેલ આવે ખરો તમારે? જો આત્મા તો મરવાનું નથી અને અહંકાર ને તારે મારવો નથી ને તારે આપઘાત કરવો છે, એટલે કોણ મરશે? બરાબર, વાત સમજાય કે ના સમજાય?
અહંકાર ને મારવો નથી અને આત્મા તો મરવાનો નથી, બરાબર, એટલે જાણીને કુવામાં પડે તમારો બરાબર, ડબલ લાગે એમ. પછી એના એનું પછી એનો બધો બહુ મુશ્કેલી વાળો તમારો ચિકાસ વાળો બધો હોય તમારે એ નિકાલ મુશ્કેલી ઘણા કાળ થાય. એ રીતે બધી વસ્તુ છે. એવી રીતે દારૂ પીવે છે, માંસાહાર ખાય છે, વાંચું ને કે ના સમજાય, બરાબર. એ બધી વસ્તુમાં આપણને સુખ લાગે છે પણ પછી એ આખો વ્યસની થઈ જાય કે નથી, એમાંથી પછી બહાર નીકળે ખરો તમારે? પછી એ બધું અંદર શરીર બગડે કે ના બગડે, તો કેટલા અવતાર સુધી એ ટાઈપ નું રોગી શરીર જ આવે કે બીજું કઈ આવે તમારે? ના ના, બગડે બધું. હા સમજે ને, હવે આ દારૂ પીવે તો લીવર એ થાય તે તમને મરી ગયો, પણ પછી લીવર બીજા અવતારમાં બધું સારું આવશે કે પાછું એવું જ આવશે? એનું એ જ આવે ને, એવી વૃત્તિ ને લબાડવાનું તમારે બધી વસ્તુ. હા સમજે ને, તો એ બધું રિપીટ થતા અને બધું કરતા કરતા કેટલા અવતારો લાગી જાય, કેટલા કાળ લાગી જાય, એટલે એક અબૂતપણું છે. અણસમજણ થી આ બધી વસ્તુ કરે તો એને જલ્દી ઉકેલાઈ જાય, અને સમજણ સાથે તમારે ગુનો કરેલો એને પછી વધારે તમારે આવે, બરાબર, બહુ ગોટો આવે તમારે, મુશ્કેલી ભરો આવે અને બહુ ચિકાસ વાળો, બહુ બહુ તકલીફ આપે, બહુ તકલીફ આપે. એ બધું તો તમે હોસ્પિટલમાં ગયા તો જોયું હશે બધાનું કે નથી જોયું? હા જોયું છે ને, હોસ્પિટલમાં તો મારા જ બધા અંગોને તૂટલા જોયા છે. હા એટલે એ બધી વસ્તુ વાસ્તવમાં કે ના સમજાય, બરાબર. એટલે જ્ઞાનનો દુરુપયોગ કરો તો આ બધી વસ્તુ આવે તમારી, બરાબર. તો આ ચિત્ત અશુદ્ધ થાય એવું લાગે તો એને શું કરવાનું? તો કે શુદ્ધાત્મા થયા પછી ચિત્ત અશુદ્ધ થાય નહીં એવું મને એવું લાગે કે આ બધું બીજું બધું પાટે જયા કરે છે એવું લાગે કે એ એ એ જે છે એ તમારું ચિત્ત અશુદ્ધ તમને લાગે છે કે એ ચિત્ત અશુદ્ધિ છે એ પરિણામ છે હોજ નથી એ હા એ તો બરાબર છે કર્મ ફળ છે કર્મ નથી વાત સમજાય કે ના સમજાય બરાબર હવે કર્મ અને કર્મ ફળ હોય કે અલગ હોય ના અલગ જ હોય ને તો આ તમને જે દેખાય છે કર્મ ને કર્મ ફળ છે કર્મ નથી હા જે તમે ભરેલું છે એટલે અંદર એવું આયા કરે કે આવું ના હોય છે હા એ બરાબર છે પણ તમે આ જે તમને દેખાય છે કર્મ નથી કર્મ ફળ છે હા એટલે એમાં તો ખાલી જોયા જ કરવાનું અને અંદર એવું થયા કરે કે આવું ના હોવું જોઈએ હા એમાં જોયા કરવાનું એટલે જોયા કરવાનું એટલે આપણે તમે જોવાની પરિભાષા તમારી શું છે એટલે આ થાય છે સુમિત્રાનું છે બધું આવેલું બરાબર છે અને હું એનાથી જુદો છું એ મારું નથી બહુ સરસ એટલે કે આ સુમિત્રા બેન ને થાય છે મને નથી થતું આ જોયું કહેવાય તમારે હા એવું જ આવી રીતે વાત ને કે ના સમજાય બરાબર એ થતું તું એની જગ્યાએ સુમિત્રા બેન ને થાય છે હા હા એટલે કર્મ ફળ છે ભરેલો માલ નીકળે છે ના ના ભરેલો જ છે જેમ આપણે સીઝન આવે એટલે નવા કઉ ભરીએ કે ના ભરીએ હા હવે નવા ઘઉં ભરે પણ નીચેથી પેલા ઘઉં કાઢીએ તો નવા ના નીકળે જૂના નીકળે ના નીચે થી તો જૂના નીકળે ઉપર નવા ઉતર્યા કરે છોકરાની વહુ કે મમ્મી આ ઘઉં નવા નાખ્યા છે ને કેમ જૂના આવે છે એમ કે તે કે પેલા આપણે નવા જે પહેલા ભર્યું હોય આપણે નવા નાખ્યા છે પણ જૂના દી બે ચાર મણ પડેલા છે એટલે બે ચાર વાર તમને જૂના નીકળશે પછી નવા નીકળશે તમારે એટલે ભરેલું બધું છે
બરાબર, એટલે કર્મ ફળ છે, કર્મ નથી. સુમિત્રા બેન વાત સમજાય કે ના સમજાય? બરાબર. આ બધું જે છે તમારું બધું કર્મ ફળ છે. અત્યારે ખાલી સ્થૂળમાં જોવાનો ભાગ આપણે રાખે, હવે સૂક્ષ્મમાં જવાનો ભાગ રાખે, હવે સૂક્ષ્મતામાં જવાનો, એ બધી પ્રક્રિયા કરશો ને એટલે ધીમે ધીમે પછી તમને આ સાયકોલોજી ઉડી જશે તમારી. બરાબર, એ તો આવી જ જાય છે કે આ બધું સુમિત્રાનું જ છે, મારું કશું જ છે નહીં. બરાબર છે, પરફેક્ટ જ થઈ ગયું છે એ તો. ના, એ એ એ એવું નથી, એ તો સત્સંગનો પરિચય માંગે છે. આ જે બધી માલ બધો બહુ ભરેલો નીકળે ને તો જરા ગૂંચાઈ જાય આપણે બધું. પણ જેટલું સત્સંગનો પરિચય ને સત્સંગના ભેળામાં રહીએ તો પ્રશ્નોત્તરી પૂછીએ એટલે પછી ધીમે ધીમે એ પ્રકારની સાયકોલોજી પણ ઉડી જાય તમારી. હા પ્રતિક્રમણ નથી કરવાનું, જોવાનું છે. હવે આટલું જોયું એટલે હવે આપણે એમ થાય કે હવે સૂક્ષ્મમાં જવું છે. સૂક્ષ્મમાં જોયું, હવે આપણે સૂક્ષ્મતરમાં જવું છે. હવે સૂક્ષ્મતરમાં જોયું, હવે સૂક્ષ્મ કરાવે છે. આ સમજાય કે ના સમજાય? એટલે પછી તમને ક્યાંય તમારે સારા પ્રયોગો છે, કોઈ બહુ સારા પ્રયોગ એટલે ક્યાંય તમને કોઈ કોઈ પણ પ્રકારની સાયકોલોજી થવા નહીં દે પછી. અત્યારે બધી સાયકોલોજી થોડી થશે બધી વસ્તુ. હા, પણ બહુ સરસ રીતે બધું સમજાવે છે ને બધું કરાવે છે. વાત સમજાય કે ના સમજાય? એટલે એ પ્રયોગ તમે કરશો તો એનાથી બધું થાય. સત્સંગના ભેળામાં રહેશો, પ્રશ્નોત્તરી કરશો એટલે બધું થોડા ટાઈમમાં બધું ઓકે થઈ જશે બધી વસ્તુ. જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, સુમિત્રા આંટી. જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ. નમો વિતરાગાય, નમો વિતરાગાય, નમો અરિહંતાણમ, નમો અરિહંતાણમ, નમો સિદ્ધાણમ, નમો સિદ્ધાણમ, નમો આયરિયાણમ, નમો આયરિયાણમ, નમો વજ્રાયાણમ, નમો વજ્રાયાણમ, નમો લોયે સર્વ સાહુણમ, નમો લોયે સર્વ સાહુણમ, એસો પંચ નમુક્કારો, એસો પંચ નમુક્કારો, સર્વ પાવપણાસણો, સર્વ પાવપણાસણો, મંગલાણં ચ સવ્વેસિં, મંગલાણં ચ સવ્વેસિં, પરમં હવૈ મંગલમ, પરમં હવૈ મંગલમ. ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય મિશાનંદજી, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ. આગળ 4:30 વાગે.